जय श्री कृष्ण मित्रों, आज આપણે એકદમ રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી એવા છોલે બનાવીશું। જો તમારા છોલે રેસ્ટોરન્ટ જેવા ન બનતા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। અને સાથે સાથે તમે આ રીતે એકવાર લોટ બાંધીને ભટુરે બનાવશો તો તમારા ભટુરે એકદમ રેસ્ટોરન્ટ જેવા ફૂલેલા બનશે। ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો આપણે છોલે ભટુરે બનાવવાનું શરૂઆત કરીએ। સૌપ્રથમ આપણે ભટુરે માટેનો લોટ રેડી કરી લઈએ। તે માટે મેં 1 કપ મેંદાનો લોટ અને 1 કપ ઘઉંનો લોટ લીધો છે। હવે આ રીતે લોટની વચ્ચે હાથની મદદથી જગ્યા કરી વચ્ચેના ભાગમાં 1/4 કપ દહીં, અડધી ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી મીઠું અને ખૂબ જ થોડો બેકિંગ સોડા નાખીને મિક્સ કરી લઈએ। હવે આ રીતે હાથની મદદથી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે સહેજ હુંફાળું ગરમ પાણીથી લોટને ગૂંથવાનો છે। લોટ બાંધવા માટે હુંફાળું ગરમ પાણી યુઝ કરવું। મારે અહીં લોટ બાંધવા માટે 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે। રોટલીના લોટ કરતાં સહેજ ઢીલો લોટ રાખો। હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીને સારી રીતે લોટને મસળવું। જેટલી સારી રીતે લોટને મસળશું તેટલા સરસ આપણા ભટુરે બનશે। હવે આ રીતે બરાબર લોટને ગૂંથી લેવો અને લોટને ઢાંકીને 30 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈએ। ત્યાં સુધીમાં આપણે છોલે રેડી કરી લઈએ। 2 કપ કાબુલી ચણાને આખી રાત માટે કે પછી 7 થી 8 કલાક માટે પાણીમાં પલાળી લેવાના છે અને 4 થી 5 વિસલ વગાડીને છોલેને બાફી લેવાના છે। હવે આપણે છોલે માટેની પેસ્ટ રેડી કરીએ। તે માટે એક મિક્સર જારમાં 2 ટામેટાં આ રીતે ચોપ કરીને લેવાના છે, 2 ડુંગળી, 1 ટુકડો આદુ, 2 લીલા મરચાં અને 6 થી 7 લસણની કળીને પીસી લઈએ અને તેની પેસ્ટ રેડી કરી દઈએ। પેસ્ટ રેડી થઈ ગઈ છે। હવે આપણે છોલે બનાવવાનું સ્ટાર્ટ કરીએ। મેં એક પેનમાં 4 ટેબલસ્પૂન તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે તેમાં 2 તજ, 2 થી 3 લવિંગ, 2 એલચી, 3 થી 4 કાળા મરી અને ચપટી નાખી દઈએ અને જે ટામેટા ડુંગળીની પેસ્ટ રેડી કરી છે તે પણ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ। હવે સાથે સાથે તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આ બધા મસાલાની ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ। બધા મસાલાને બરાબર કૂક કરવાના છે। હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈએ। વચ્ચે આ રીતે થોડી વારે મસાલાને ચલાવતું રહેવાનું છે। ફરીથી 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આપણે ઢાંકણ ઢાંકીને કૂક કરી લઈએ। તેલ ઉપર આવી ગયું છે અને બધા મસાલા સરસ રીતે પણ થઈ ગયા છે। હવે આપણે આ સ્ટેજ પર બાફેલા છોલે અને 1 ચમચી જેટલો છોલે મસાલો એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરવાનું છે। હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને ફરીથી તેને બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ફરીથી કૂક કરવાનું છે। આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે, જેથી પેસ્ટ નીચે બેસે નહીં। હવે તેમાં 1 લીંબુનો રસ અને થોડી કોથમીર એડ કરીશું અને બરાબર તેને ફરીથી મિક્સ કરી લઈશું। ફરીથી 2 થી 3 મિનિટ માટે આપણે તેને ઢાંકી દઈએ તો આપણા ગરમા ગરમ રેસ્ટોરન્ટ જેવા છોલે રેડી છે। હવે આપણે ભટુરે બનાવી લઈએ। ભટુરે માટેનો જે લોટ બાંધ્યો હતો તેની 30 મિનિટ થઈ ગઈ છે। હવે લોટને ખૂબ જ સારી રીતે આ રીતે ગૂંથવાનું છે। જો જરૂર લાગે તો તેલવાળો હાથ કરીને આ રીતે 3 થી 4 મિનિટ માટે લોટને સારી રીતે મસળવાનું છે। લોટને જેટલી સારી રીતે મસળશું તેટલા સારા ભટુરે બનશે। લોટમાંથી નાની સાઈઝનો લુવો લઈએ અને આ રીતે હથેળીની મદદથી તેને ગોળ શેપ આપી દઈએ। હવે થોડું લોટનું અટામણ લઈ આ રીતે તેમાંથી લંબગોળ રોટલી બનાવી લઈએ। તમે ગોળ શેપ પણ આપી શકો છો, મેં લંબગોળ શેપ આપ્યો છે। ભટુરે વણતી વખતે અટામણ માટે લોટનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો। જો જરૂર લાગે તો પાટલી પર થોડું તેલ લગાવી દેવું, જેથી સહેલાઈથી ભટુરે વણાઈ જાય। ભટુરેની થિકનેસ મીડિયમ જ રાખવાની છે, ન વધારે જાડી કે ન રોટલી જેવી પતલી। ભટુરે વણાઈ ગયું છે। હવે આપણે ભટુરેને ગરમ તેલમાં તળવાનું છે। તેલ ફૂલ ગરમ હોવું જોઈએ। આ રીતે કડચાની મદદથી ભટુરે ઉપર તેલ રેડતા જવું। તમે જોઈ શકો છો કે ફૂલીને એકદમ દડા જેવો થઈ ગયો છે। આ રીતે બંને સાઈડ ફેરવતા જઈને ભટુરેને સારી રીતે તળી લેવું। તો ગરમા ગરમ ભટુરે પણ રેડી છે। એકચ્યુઅલમાં ભટુરેને ગરમ ગરમ ખાવાની જ મજા આવે છે, પણ તમે જો આ રીતે લોટ બાંધીને ભટુરે બનાવશો તો તે ઠંડા પણ ખૂબ જ સરસ લાગે છે। ભટુરેને ગરમા ગરમ છોલે સાથે સર્વ કરી લઈએ તો ફ્રેન્ડ્સ, એકદમ રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી છોલે ભટુરે રેડી છે। ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે।
આપણે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.